નમસ્કાર મિત્રો, ટ્રેડ ટેકનિક્સ ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, ઘણા સમયથી ઘણા મિત્રો જે ટોપિક વિશે રાહ જોઈ રહ્યા હતા એ ટોપિક એટલે કે ટેકનિકલ એનાલિસિસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ। તો મિત્રો, સૌપ્રથમ આપણે બેઝિક ટૂંકમાં જાણી લઈએ કે ટેકનિકલ એનાલિસિસ એટલે શું। કે ટેકનિકલ એનાલિસિસ એટલે એવું એનાલિસિસ અથવા એવું વિશ્લેષણ કહેવાય કે જેનાથી ભૂતકાળની કિંમતોના આધારે ભવિષ્યની કિંમતોની ધારણા કરી શકાય, એટલે કે એનું પ્રિડિક્શન કરી શકાય, બરાબર। એવું એનાલિસિસ એટલે ટેકનિકલ એનાલિસિસ આ ટૂંકમાં થયું। હવે આપણે ટેકનિકલ એનાલિસિસનો કોન્સેપ્ટ જોઈએ, બરાબર। તો જ્યારે ફંડામેન્ટલ એનાલિસિસની અંદર આપણે જ્યારે કોઈ કંપની અથવા સ્ટોકનું એનાલિસિસ કરવાનું હોય ત્યારે સૌપ્રથમ આપણે કંપનીની બેલેન્સ શીટ, કંપનીની અંદર થતો કેશ ફ્લો, પ્રોફિટ લોસ સ્ટેટમેન્ટ, બરાબર, એની રેવન્યુ છે, પછી એમાં જે કંપનીની અંદર લાયબિલિટીઝ છે, એનું કંપનીનું ડેપ્થ કેટલું છે, એના પ્રમોટરનું હોલ્ડિંગ કેટલું છે, જે તે કંપની છે તો એના પિયર કંપની જે છે એટલે કે એના હરીફ કંપની છે એનું પરફોર્મન્સ કેવું છે, આ દરેક વિશે આપણે માહિતી મેળવી અને જે તે સ્ટોકની આપણે ઇન્ટ્રિન્સિક વેલ્યુ મેળવીએ। ઇન્ટ્રિન્સિક વેલ્યુ એટલે કોઈપણ સ્ટોકની અથવા શેરની એકચ્યુઅલ પ્રાઇસ, બરાબર। હવે એ પ્રાઇસને આપણે કરંટ પ્રાઇસ શેરની હાલની કિંમત સાથે સરખાવી અને કોઈપણ સ્ટોક અંડર વેલ્યુડ છે કે ઓવર વેલ્યુડ એનું આપણે ડિસિઝન લેતા હતા, નક્કી કરતા હતા, બરાબર। હવે આ તમામ વસ્તુ જે છે એને એક સાઈડમાં મૂકી અને માત્ર ને માત્ર સ્ટોકની પ્રાઇસ ઉપર જ ધ્યાન આપવામાં આવે અને એનું જ એનાલિસિસ કરવામાં આવે તો એ થયું ટેકનિકલ એનાલિસિસ। હવે માનો કે કોઈ પણ કંપનીની અંદર ગુડ ન્યૂઝ હોય એટલે કે સારા ન્યૂઝ હોય, બરાબર, એના પ્રોફિટ એનું રિઝલ્ટ છે એ સારું આવેલું હોય, બરાબર, એના પ્રમોટર હોલ્ડિંગમાં ધીમે ધીમે વધારો થતો, આ બધાની અસર ક્યાં થતી હોય તો સ્ટોકની પ્રાઇસ ઉપર, બરાબર। તો દરેક વસ્તુ જે છે એની અસર સીધી પ્રાઇસ ઉપર પડે એટલે કે પ્રાઇસ છે એનું રિઝલ્ટ ગણાય, પરિણામ ગણાય। તો ટેકનિકલ એનાલિસિસની અંદર સીધું છે એનું રિઝલ્ટનું જ એનાલિસિસ કરવામાં આવે એટલે કે પ્રાઇસનું જ એનાલિસિસ કરવામાં આવે છે। આ થયું બેઝિક રીતે ટેકનિકલ એનાલિસિસ, બરાબર। ટેકનિકલ એનાલિસિસની અંદર જે પ્રાઇઝ છે, બરાબર, એને એટલે કે ભાવ ભગવાન છે, ખાસ પ્રાઇઝને બહુ વધારે મહત્ત્વ આપવામાં આવે છે। એનું પ્રાઇઝ છે એ પહેલાં કેવી હતી, અત્યારે કેમ હાલે છે અને એના આધારે ભવિષ્યમાં એટલે કે ફ્યુચરમાં કેવી રીતે એ એક્ટ કરી શકશે એની જાણકારી મેળવી શકાય છે, બરાબર। હવે આપણે જોઈએ વોલ્યુમ, બરાબર। હવે કોઈપણ સ્ટોકની અંદર, બરાબર, કોઈપણ શેરની અંદર વોલ્યુમ છે ડિમાન્ડ અને સપ્લાયના રૂલ્સ ઉપર કામ કરતું હોય છે। હવે માનો કે કોઈપણ કંપનીના જે રિઝલ્ટ છે એ સારા હોય, કંપનીના કોઈ બિઝનેસની અંદર અથવા તો એના સેલની અંદર સારો એવો વધારો થયો હોય તો એ એના માટે ગુડ ન્યૂઝ કહેવાય, એની સીધી અસર થાય પ્રાઇસ ઉપર, પણ પ્રાઇસ ઉપર અસર થતાં પહેલાં એના વોલ્યુમ પર અસર થતી હોય છે। વોલ્યુમ એટલે કોઈપણ પર્ટિક્યુલર એક દિવસની અંદર સ્ટોકની અંદર થતી લેવેચ એટલે કે એના સોદાની સંખ્યા, બરાબર, એને વોલ્યુમ કહેવાય। હવે એ જે વોલ્યુમની અંદર વધારો કે ઘટાડો એ કોઈપણ સ્ટોકની પ્રાઇઝને વધારા ઘટાડા સાથે સરખામણી કરી અને પ્રિડિક્શન કરી શકાય, બરાબર। હવે માનો કે કોઈપણ સ્ટોક જે છે એ એની પ્રાઇઝમાં છે એ વધારો થાય છે, પ્રાઇઝમાં વધારો થાય છે, સાથે સાથે વોલ્યુમની અંદર વધારો થઈ અને પ્રાઇઝમાં વધારો થાય તો આના આધારે આપણે એવું કહી શકીએ કે આવનારા સમયમાં અથવા તો નેક્સ્ટ ડે આ જે સ્ટોક છે એની પ્રાઇઝમાં વધારો થશે। હવે માનો કે કોઈ સ્ટોક જે છે એમાં એની પ્રાઇઝમાં ઘટાડો થાય છે પરંતુ વોલ્યુમમાં વધારો થાય છે, તો આનો મતલબ એવો થાય દોસ્તો કે કિંમતો ઘટે છે એટલે કે વેચાણનું વોલ્યુમ વધેલું છે, એટલે નેક્સ્ટ ડે અથવા આવનારા સમયમાં આ શેરની કિંમત છે એ ઘટી શકે। આવી રીતે વોલ્યુમ અને પ્રાઇસ, બરાબર, આ બંને ઉપરથી એના પછીનો ટ્રેન્ડ માર્કેટનો અથવા કોઈ પણ પર્ટિક્યુલર સ્ટોકનો ટ્રેન્ડ પણ જાણી શકાય છે। તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ થોડીક ટ્રેન્ડ વિશે, બરાબર। તો ટ્રેન્ડ વિશે એવું કહેવાય છે મિત્રો કે ટ્રેન્ડ ઇઝ અવર ફ્રેન્ડ, બરાબર। ટ્રેન્ડને જ્યારે ફ્રેન્ડ રાખીએ તો સારું એવું આપણને પ્રોફિટ કમાઈને આપે છે સ્ટોક માર્કેટમાંથી, બરાબર। ટ્રેન્ડ જાણવો ખૂબ જ જરૂરી છે। ટ્રેન્ડ એટલે માર્કેટનું જે ડિરેક્શન છે, કઈ દિશામાં સ્ટોક અથવા માર્કેટ છે એ જાય છે અથવા તો જશે એ એનો ટ્રેન્ડ કહેવાય, બરાબર। ટ્રેન્ડના મેઇન 3 પ્રકાર છે, એમાં પહેલો પ્રકાર છે અપ ટ્રેન્ડ, બરાબર, બીજો છે ડાઉન ટ્રેન્ડ અને ત્રીજો પ્રકાર છે સાઇડવેઝ, બરાબર। 3 પ્રકાર છે। હવે અપ ટ્રેન્ડ કોને કહેવાય કે જ્યારે સ્ટોક અથવા
કમ્પ્લીટ આખા સેક્ટરની અથવા તો માર્કેટની કિંમતોમાં વધારો થતો હોય એને અપ ટ્રેન્ડ કહેવાય. ચાલો એક સેજ જોઈ લઈએ. માનો કે કોઈ સ્ટોક જે છે એની કિંમતમાં વધારો થાય, આવી રીતે પણ વધારો થતો હોય છે, બરાબર. ડાયરેક્ટ સીધો ક્યારે વધારો થાય ને આને અપ ટ્રેન્ડ આપણે કહી શકીએ. હવે માનો કે આ જે છે એનો અહીંયા ફર્સ્ટ હાઈ બનાવે છે એટલે H1 કહીએ, સેકન્ડ હાઈ છે તો એને કહીએ H2 અને થર્ડ હાઈ છે તો એને કહીએ આપણે H3, બરાબર. હવે માનો કે અહીંયા લો છે, અહીંયા L1 L2, બરાબર. હવે માનો કે આ હાઈ છે એ અહીંયા બ્રેક થતો નથી, અહીંયા એઝ એ સપોર્ટ તરીકે કામ કરીને ઉપર જાય છે પ્રાઇસ, બરાબર. આ બીજો હાઈ છે અને આ છે ત્રીજો હાઈ, બરાબર. એટલે આને હાયર હાઈઝ કહેવામાં આવે છે. અને લો છે એ પણ ક્યારેય એને બ્રેક થતો નથી નીચેની તરફ, એટલે લો પણ હાયર લો છે, બરાબર. એટલે કે હાયર હાઈ અને હાયર લોઝ જ્યારે બનતા હોય આ ટાઈપની પેટર્ન બને તો એને અપ ટ્રેન્ડ છે એમ કહેવાય, બરાબર. હવે મિત્રો એવી જ રીતે ડાઉન ટ્રેન્ડમાં છે કે જ્યારે કોઈ પણ સ્ટોક અથવા માર્કેટમાં જ્યારે ઘટાડો આવતો હોય ત્યારે આવી રીતે ઘટાડો આવતો હોય તો મિત્રો આ જે છે એના હાઈ છે, આ લો છે. હવે લોમાં આ લો છે અહીંયા બ્રેક કરેલો નથી, બરાબર. આ ડાઉન ટ્રેન્ડ થયું. હવે એમાં લોઅર હાઈ અને લોઅર લો જ્યારે બને ત્યારે એને આપણે ડાઉન ટ્રેન્ડ છે એમ કહીએ છીએ. અને છેલ્લો એક ટ્રેન્ડ જે છે સાઇડવેજ છે, બરાબર. હવે કિંમતની અંદર જે એના લો અને હાઈ છે એ એક રેન્જમાં રમતી ફિક્સ વધારો ઘટાડો થતો હોય, બરાબર. રેન્જમાં હોય, એક રેન્જની અંદર એમાં અહીંયા ઉપર જશે, અહીંયા રેઝિસ્ટન્સ લઈ અને નીચે આવશે, સપોર્ટ લઈ ઉપર જશે, અહીંયા ક્યારેક ટચ થાય અને ન પણ થાય. હવે માનો કે આ રેન્જની અંદર એટલે કે સાઇડવેજ જ્યારે માર્કેટ હોય તો આના ઉપરથી નેક્સ્ટ ડેનું પણ પ્રિડિક્શન થઈ શકે. આ તમામ વસ્તુ છે ટેકનિકલ એનાલિસિસની અંદર બેઝિક આપણને જાણકારી મળી શકે. મિત્રો હવે ખાસ યાદ રાખજો કે આના પછીનો જે વિડીયો છે એ આપણે ચાર્ટ ઉપર, બરાબર, ચાર્ટ વિશેનો જોઈશું. એટલે કે ટેકનિકલ એનાલિસિસની અંદર ઉપયોગી થતો ચાર્ટની અંદર આપણે ખાસ જાપાનીઝ કેન્ડલસ્ટિક ચાર્ટ પેટર્ન, બરાબર, એની અંદર જે કેન્ડલસ્ટિક છે એના બેઝિક કેન્ડલસ્ટિક વિશે આપણે જોઈશું. તો મિત્રો આ વિડીયોની અંદરથી ઘણું જાણવા મળ્યું છે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી શકે. આભાર.